हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું પ્રોટીન ફાઈબરથી ભરપૂર નવા ઢોકળા। તો ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવામાં નથી તમારે દાળ ચોખા પલાળવા કે નથી આથો લેવો, નથી કોઈ વધારાની મહેનત કરવી। એકદમ સ્વાદિષ્ટ, સોફ્ટ અને સ્પોન્જી આ ઢોકળા તૈયાર થશે। તમે ઢોકળાની જાળી જોઈ શકો છો। બહારથી લાવેલા ખમણ હોય ને એના કરતાં પણ વધારે સોફ્ટ આ ઢોકળા તૈયાર થયેલા છે। આ ઢોકળા સાથે ખાવા માટે એક સ્પેશિયલ ચટણી પણ બનાવેલી છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ મોઢામાં મૂકતા સડસડાટ ગળે ઉતરી જાય એવા સોફ્ટ, સ્પોન્જી અને એકદમ સ્વાદિષ્ટ એવા નવા ઢોકળા। તો આ વાનગી બનાવવા માટે અહીંયા મેં 1 કપ મગની મોગર દાળ લીધી છે। મોગર દાળ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। મગની દાળ સાથે આપણે અડધો કપ પૌવા ઉમેરશું। બંને વસ્તુ મિક્સિંગ બાઉલમાં ઉમેર્યા પછી પાણી ઉમેરી અને સારી રીતે ધોઈ અને ચોખ્ખા કરી લેશું। આ પાણી કાઢી નાખશું અને હજી એક પાણીથી દાળ અને પૌવા ધોઈ લેશું। અહીંયા બંને વસ્તુ સારી રીતે ધોઈ લીધી છે। એની સાથે આપણે અડધો કપ રવો ઉમેરશું અને પોણો કપ ખાટું દહીં ઉમેરશું। દહીં બને ત્યાં સુધી ખાટું લેવાનું, તો જ આ વેરાયટી એકદમ સ્વાદિષ્ટ બનશે। બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લેશું। અહીંયા બધી જ સામગ્રી સરસ મિક્સ થઈ ગઈ છે, તો અડધા કપ જેટલું પાણી ઉમેરી દેશું। બધું જ સરસ મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને 1 કલાક રેસ્ટ આપશું, પછી આગળની પ્રોસેસ કરશું। અહીંયા જોઈએ તો પલાળેલી બધી જ સામગ્રી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને દાળનો દાણો હાથેથી કટ કરતાં તમે જોઈ શકો છો કે એકદમ આરામથી કટ થઈ જાય છે। હવે અહીં એક મિક્સર જાર લેશું અને પલાળેલી સામગ્રી આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું। આપણે 2 બેચમાં પીસશું। હવે દાળ અને પૌવાની સાથે આપણે થોડા આદુના ટુકડા ઉમેરશું, 1 તીખા લીલા મરચાંના ટુકડા ઉમેરશું, સાથે 6 કળી લસણ ઉમેરી દેશું। તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી દેવાનો। અહીંયા મિક્સરમાં ઉમેરેલી બધી જ સામગ્રી પીસી લીધી છે અને આ રીતે થોડું દરદરું રાખેલું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરેલી। પીસેલું મિશ્રણ છે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું। પેલી બેચની દાળ પીસવામાં મારે 2 ચમચી જેટલા પાણીની જરૂર પડેલી। જરૂર પડે તો જ પાણી ઉમેરવાનું છે, બાકી પાણી વગર પીસાય ત્યાં સુધી પીસી લેવાનું। તો મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું। પીસેલું બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને ચટપટી ચટણી બનાવી લેશું। ચટણી બનાવવા માટે મિક્સર જારમાં દાંડલી સહિત જ ધોયેલી કોથમરી ઉમેરી દેશું। એની સાથે 1 લીલા મરચાંના ટુકડા, થોડા આદુના ટુકડા, 20 થી 25 મીઠા લીમડાના પાન ઉમેરશું, અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, 2 ચમચી જેટલું દહીં ઉમેરશું। સાથે ચટણીનો કલર એકદમ સરસ જળવાઈ રહે એ માટે 2 આઈસ ક્યુબ ઉમેરશું અને બધું જ પીસી લેશું। ચટણી પીસી લીધી છે અને ફ્રેન્ડ્સ, ચટણીનો કલર તો જુઓ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવી મસ્ત આ ચટણી તૈયાર થઈ છે। તો ચટણી એક બાઉલમાં લઈ લેશું। તૈયાર કરેલી ચટણી સાઈડ પર રાખી દેશું અને મિશ્રણ સાથે આપણે થોડા મસાલા કરી લેશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, થોડી હળદર અને 1 ચમચી જેટલું તેલ ઉમેરશું। બધું જ સરસ મિક્સ કરી લેશું। ફ્રેન્ડ્સ, આજે આપણે ફાઈબર પ્રોટીનથી ભરપૂર ઢોકળા બનાવવાના છે, જેમાં તમારે નથી આથો લેવો, નથી દાળ ચોખા પલાળવા કે નથી કોઈ વધારાની ઝંઝટ કરવાની। બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે રાખવાની છે। વધારે થીક બેટર નથી રાખવાનું। બેટર તમારું વધારે થીક હશે ને તો ઢોકળા એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર તૈયાર નહીં થાય। તૈયાર કરેલા બેટરમાંથી અડધું બેટર આપણે એક બીજા બાઉલમાં લઈ લેશું। તૈયાર કરેલા બેટરમાં આપણે ઈનો ઉમેરશું। તો અત્યારે મેં 1 પાઉચ ઈનો લીધેલ છે। ઈનો ઉપર આપણે ચમચી જેટલું પાણી ઉમેરશું, જેથી ઈનો ઝડપથી એક્ટિવેટ થાય અને મિક્સ કરી લેશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે ઈનો ઉમેરી અને મિક્સ કરતાં જ બેટર એકદમ ફ્લપી થઈ ગયું છે। તો તરત જ ગ્રીસ કરેલી થાળીમાં બેટર લઈ લેશું।
આ બધી પ્રોસેસ કરો ત્યાં સુધીમાં ગેસ પર સ્ટીમ કરવા માટે પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. આ ઢોકળા આપણે કડાઈમાં સ્ટીમ કરવાના છે. તો કડાઈમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધેલું. એક સ્ટેન્ડ રાખી દઈશું અને સ્ટેન્ડ ઉપર તરત જ આપણે તૈયાર કરેલી પ્લેટ રાખી દઈશું. ઉપરથી થોડો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને કડાઈ એકદમ સરસ કવર કરી લેશું. ઉપર વજન રાખી દઈશું જેથી વરાળ બહાર ના નીકળે અને ઢોકળા ઝડપથી હાઈ ફ્લેમ ઉપર 10 મિનિટ સ્ટીમ કરી લેશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 10 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. અહીંયા ઢોકળા તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલી ગયા છે. ચપ્પુ નાખી અને ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે એકદમ ક્લીન ચપ્પુ બહાર આવે છે. મીન્સ કે આ ઢોકળા એકદમ મસ્ત સ્ટીમ થઈ ગયા છે. તો થાળી બહાર કાઢી લેશું અને કડાઈમાં 1 ગ્લાસ પાણી ઉમેરી દેશું. અહીંયા મેં બીજી થાળી તૈયાર કરીને રાખેલી છે. તો બીજી થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. ઢોકળા થોડા ઠંડા થાય ને એટલે તેલથી ગ્રીસ કરી દેશું જેથી આ ઢોકળાની શાઇનિંગ એકદમ મસ્ત આવે. હવે કટ કરી લેશું. ઢોકળા કટ થતાં જ તમે જોઈ શકો છો કે આ ઢોકળા કેટલા સોફ્ટ તૈયાર થયેલા છે. સાઈડ પણ કટ કરી લેશું. ફ્રેન્ડ્સ અહીંયા જાળી તો જુઓ ઢોકળાની એકદમ સોફ્ટ. મોઢામાં નાખતા જ સડસડાટ ગળે ઉતરી જાય ને એવા ઢોકળા તૈયાર થયા છે. આ ઢોકળા મેં સિંગ તેલ અને તૈયાર કરેલી ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ના દાળ ચોખા પલાળવા ના આથો લેવો. કોઈ પણ વધારાની મહેનત વગર ઝડપથી તૈયાર થઈ જતા સોફ્ટ અને સ્પોન્જી ઢોકળાની રેસીપી કેવી લાગી? આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.